હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે હોમોફોન અને હોમોનિયમ્સ શીખવાના છે. હોમોફોન્સ એટલે શું? હોમોફોન્સ એટલે એનું ઉચ્ચારણ અને સ્પેલિંગ બંને સરખા હોય છે પણ એનો મીનિંગ્સ અલગ હોય છે. અને હોમોનિયમ્સ એટલે એના સ્પેલિંગ અને ઉચ્ચારણ બંને સરખા હોય છે પણ એનો મીનિંગ્સ અલગ હોય છે. તો એ જ આપણે આજે શીખવાના છે. લેટ્સ સી સમ ઓફ એક્ઝામ્પલ ઓફ ધેટ. અહીંયા વર્ડ લખ્યો છે પેર. પેર એટલે એક ફ્રૂટ જે આપણે ખાતા હોઈએ છીએ. and another pair means pair of shoes, pair of socks, okay, બૂટની જોડી, એના માટે પેર અને પેર. હવે સ્પેલિંગ જો PEAR પેર and PAIR, સો સ્પેલિંગ ડિફરન્સ તમને ખબર પડે છે. સેકન્ડ છે ફ્લાવર. ફ્લાવર means ફૂલ, okay, and another flower is like load. નાઇટ means યોદ્ધા જે વોરમાં યુદ્ધ કરતા હોય છે. and another night is રાત. ઓકે, હવે નેક્સ્ટ આપણે જોઈએ હોમોનિયમ્સ. હોમોનિયમ્સ મીન્સ એના ઉચ્ચારણ અને સ્પેલિંગ સરખા પણ અર્થ અલગ હશે. તો બેંક અને બેંક. બેંક મીન્સ બેંક અકાઉન્ટ વિચ વી ઓપન ઇન ધ બેંક. બેંક મીન્સ નદી કિનારો પણ થાય છે, જે બેંક ઓફ સી, બેંક ઓફ રિવર, બેંક ઓફ લેક, લાઈક ધીસ. બેટ મીન્સ બોલ બેટ, જે ક્રિકેટ આપણે રમીએ. એન્ડ અનધર બેટ ઇઝ ચામાચીડિયું, જે રાત્રિના મોસ્ટલી ઇવનિંગના ટાઈમ પર જે બર્ડ બધા બહાર આવે છે એના માટે આપણે બેટ યુઝ કરીએ. અનધર ઇઝ અ સ્પ્રિંગ. એક સ્પ્રિંગનો મિનિંગ થાય છે ઋતુ, અને બીજો સ્પ્રિંગ એટલે મોસ્ટલી ઘણા બધા ઓબ્જેક્ટમાં સ્પ્રિંગ હોય છે, બોલપેનમાં ઓર મોસ્ટલી વેહિકલ્સમાં જે સ્પ્રિંગ હોય છે એના માટે આપણે સ્પ્રિંગ વર્ડ યુઝ થાય. ઓકે, હવે એવા ગ્રામરના સ્મોલ ટોપિક્સનો આપણે એવી રીતે જ વિડીયો લાવતા રહીશું અને એમાં તમે ઇંગ્લિશ શીખતા રહીશું. થેન્ક યુ.